નમસ્કાર સૌ મારા ખેડૂત મિત્રો ભાઈઓ, આજે આપણે એક ખાસ માહિતી લઈને આવ્યા છીએ, જેમાં આપણે વાત કરવાના છે ફેરોમેન ટ્રેપ વિશેની. તો આજની માહિતી આપણા માટે ખૂબ અગત્યની, આવશ્યક અને જરૂરી રહેશે. આ ફેરોમેન ટ્રેપ આપણા માટે, દરેક ખેડૂત માટે કેટલી ઉપયોગી એ વિશેની માહિતી લઈને આવ્યા છે. કયા કયા પાકમાં ફેરોમેન ટ્રેપને લગાવી શકાય છે એ વિશે પણ આપણે જાણીશું, અને ફેરોમેન ટ્રેપના કેટલા ઉપયોગો છે, કેટલી ફાયદાકારક છે એ વિશે પણ આપણે માહિતી મેળવવાના છે. આજનો વિડીયો આપણા માટે ખૂબ ઉપયોગી, ખાસ અને મહત્ત્વનો, અગત્યનો રહેવાનો છે. તો વિડીયોને એક લાઇક આપવા દિલથી વિનંતી છે. વિડીયોને લાઇક આપવાથી આજનો આ જે વિડીયોની માહિતી છે તમારા મોબાઈલની અંદર સેવ થઈને રહેશે. તમારે ફરીથી જ્યારે પણ આ વિડીયોની માહિતીની જરૂર પડશે ત્યારે સરળતાથી તમને તમારા જ મોબાઈલમાં આ વિડીયો મળી રહે. એટલા માટે તમે એક લાઇક આપી દેજો, અને તમારા એક લાઇકથી અમને પણ સાથે સાથે પ્રોત્સાહન મળશે. અને જો કિસાન ટીવી યુટ્યુબ ચેનલને ન સબસ્ક્રાઈબ કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો. આવનારા સમયમાં આપણે અવનવી માહિતી લઈને આવતા હોઈશું. તો આવો વિડીયોની શરૂઆત કરીએ. ફેરોમેન ટ્રેપ અવશ્યપણે વીઘે એક મૂકી દેજો. એની કિંમત કાંઈ નથી. લીલી ઈયળ માટે અને લશ્કરી ઈયળ માટે અમારા જ જૈવિક નિયંત્રણ પ્રયોગશાળા વિભાગની જે અમારી પ્રયોગશાળા છે એમાંથી 30 રૂપિયાનું મળે. એની લ્યોર છે જે તમારે દર 30 દિવસે 28 થી 30 દિવસની વચ્ચે બદલાવી નાખવાની હોય, એવી એક વધારાની લઈ આવી. 28 દિવસે બદલાવો, અત્યારે મહિના દિવસે મૂકવાની વાત કરું છું. બીજા 60 દિવસનો પાક થશે ત્યારે તમારે પાછી બદલવી પડશે. એ દરમિયાન લીલી ઈયળ કે લશ્કરી ઈયળ જન્મ પામે પહેલી વાર પિયત કરશો ને, એટલે જે કોસેટા શિયાળાની અંદર બનીને જમીનમાં પડ્યા છે એને ભેજ મળતા જ અને યોગ્ય વાતાવરણનું તાપમાન મળતા એમાંથી ફૂદાનો જન્મ થાય. જે ટ્યુબ મૂકી છે ફેરોમેન ટ્રેપમાં, એ માદા અંતસ્રાવ રેલાવતી ટ્યુબ છે. તો એ સંભોગ કરવા માટે એ તરફ આકર્ષાય, નાળચામાં ગરણીમાં ભટકાઈને ગરણીમાંથી પ્લાસ્ટિકના ભૂંગળામાં પકડાઈ જાય. આ ફેરોમેન ટ્રેપમાં ફક્ત ને ફક્ત નર ફૂદા આવે, માદા ના હોય. કે 5 ફૂદા રોજ તમારે વાડીએ જાતા હો, જોઈ લેવાનું આની અંદર કેટલા ફૂદા પકડાણા છે. રોજ ખાલી કરી નાખવાનું. એક ડબ્બો લઈને નીકળવાનું. સેલ્ફોસનો પોળા મોઢાનો ડબ્બો હોય ને એવો એકાદો ડબ્બો રાખવાનો ભેગો. એની અંદર સાયપરમેથ્રીન વાળું કે ગમે એ પ્રોફેનો વાળું એક ગાભો સેજ પલાળી અંદર મૂકી દીધો હોય. પ્લાસ્ટિક છોડીને ફૂદા અંદર ખંખેરીને ઢાંકણું બંધ કરી દીધું. અંદર મરતા થઈ ગયા. નરની સંખ્યા ઘટતી ગઈ. જેથી 5 થી 6 ફૂદા જોવા મળે એનો અર્થ એવો થાય ખેતરમાં રહેલી માદાની સંખ્યા એટલી હશે કે જેણે મૂકેલા ઈંડાની સંખ્યા આપણને નુકસાન કરવા માટે પૂરતી છે, આપણા પાકને નુકસાન કરવા માટે પૂરતી છે. ઓવો તાપ હોય ઉનાળાનો, એટલે 2 થી 3 દિવસની અંદર ઈંડાનું સેવન થઈ જાય. એક લીલી ઈયળની માદા 450 ઈંડા મૂકે. એક લશ્કરી ઈયળની માદા 600 ઈંડા મૂકે. એટલે 600 ઈયળ થાય, 450 ઈયળ થાય એક માદાથી. આ સમયે બેમાંથી કોઈ પણ એક જંતુનાશક, પ્રોફેનોફોસ અથવા ક્વિનાલફોસ, પ્રોફેનો 15 પંપે અને ક્વિનાલફોસ 30 ખેતરમાં ઝીણા ફુવારે છંટકાવ કરી દો. જેટલા ઈંડાની ઉપર આ જંતુનાશક દવાનું પ્રવાહી પડ્યું એ ઈંડા એમને મરશે, કારણ કે બે દવામાં ઈંડાનાશક ગુણધર્મ છે. એની પાન ઉપર રહેવાની ક્ષમતા 10 થી 12 દિવસ છે. ધીમે ધીમે અવશેષ ઘટતા જાય. 12મા દિવસ પછી એમાં જાજા અવશેષ ના હોય, પણ પહેલા 7 દિવસ અવશેષની માત્રા એવડી હોય કે ચોથે દિવસે નીકળેલી ઈયળ ઈંડામાંથી લીલો ભાગ પાનનો ખોતરીને ખાશે ત્યારે
એ જે 3 દિવસ અગાઉ દવા છાંટી છે એ ઝેર એના પેટમાં જશે. થોડુંક વધારે ખોતરીને ખાવું પડશે કારણ કે ઝેરની માત્રા ઘટી 3 દિવસના તડકાને કારણે. પણ થોડુંક ખોતરશે ને ત્યાંના ઝડપ બચ્ચું છે તરત જ જરીક જેટલું ખાવા જોઈએ, મરી જશે. તો આપણે સૌ ખેડૂત મિત્રોએ સાથે મળીને ફેરોમેન ટ્રેપ વિશેની માહિતી વિડીયો દ્વારા મેળવી અને જાણ્યું ફેરોમેન ટ્રેપ એ કેટલી ઉપયોગી છે. આઈ હોપ કે આ માહિતી છે તમને ખૂબ ગમી હશે અને એવી પણ આશા રાખું છું કે આ માહિતી આપને ખૂબ ઉપયોગી થશે એવી આશા રાખું છું. વિડીયોને લાઇક ના આપી તો હજુ પણ વિડીયોને એક લાઇક આપી દેજો એવી દિલથી વિનંતી છે. અને ચેનલમાં પણ નવા છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. કિસાન ટીવી અવનવી માહિતી લઈને આવતું હોય છે. અને આજનો વિડીયો એ ખૂબ અગત્યનો મહત્ત્વનો હોય અને ખૂબ જરૂરી છે આ ખેડૂતો માટે માહિતી. તો દરેક ખેડૂત મિત્રો સુધી શેર કરવા એ મારી દિલથી નમ્ર વિનંતી છે, એવી અપીલ છે. તો દરેક ખેડૂત મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો. આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. તો ત્યાં સુધી આપ સૌ ખેડૂત મિત્રોને જય જવાન અને જય કિસાન.